ડેલી ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી। છાપી વિસ્તારમાં સિઝનના પ્રથમ વરસાદની ધમાકેદાર એન્ટ્રી। હાઈવે રોડની ઊંચાઈ 2 ફૂટ જેટલી વધારી દેતા છાપી એપ્રોચ રોડ પર ઢીંચણસમા પાણી ભરાતા લોકો તથા વાહન ચાલકો પરેશાન। બનાસકાંઠા સહિત વડગામ પંથકમાં ચોમાસુ સિઝનનો પ્રથમ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી। વડગામ તાલુકાના વેપારી મથક ગણાતા છાપી હાઈવે વિસ્તારમાં પાલનપુર અમદાવાદ નેશનલ હાઈવેનું 6 લેનનું કામ ચાલુ છે, ત્યારે છાપી એપ્રોચ રોડને જોડતો રસ્તો નીચો રાખી હાઈવેની ઊંચાઈ 2 ફૂટ જેટલી વધારી દેવાતા હાઈવેથી છાપી ગામને જોડતો રસ્તો પાણીથી ભરાઈ ગયો હતો, જેથી વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા। કોન્ટ્રાક્ટર દ્વારા આ પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા ન કરતા આખો રસ્તો પાણીથી ગરકાવ થઈ ગયો હતો। છાપી એપ્રોચ રોડ પર આની આ જ પરિસ્થિતિ રહેશે તો આવનારા દિવસોમાં લોકોની દુકાનોમાં પાણી ભરાય તો નવાઈ નથી। છાપી વિસ્તારના લોકોની તીવ્ર માંગ છે કે હાઈવેની ઊંચાઈ ઘટાડી વરસાદી પાણીના નિકાલ માટે કોઈ ચોક્કસ વ્યવસ્થા કરવામાં આવે।